પ્રોપ્રાઇટર ગાયત્રી પેટ્રોલિયમ્સ અને આપણે આ સોલર સિસ્ટમ જે છે એ વિનેશભાઈ થ્રુ અમે અમારા ઘરે, અમારા ઓફિસે અને પેટ્રોલ પંપ ઉપર લગાવેલી છે. એટલે ત્રણેય ઠેકાણે સક્સેસફુલી ચાલી રહ્યું છે. આજની તારીખમાં અમારે ઘરમાં કાંઈ બિલ લાઇટનું ભરવું નથી પડતું અને પેટ્રોલ પંપમાં પણ એવું જ છે કે લાખ રૂપિયાનું જે બિલ આવતું હતું એ હાલે 25,000 આવે છે. અને એ પણ ના આવે એટલા માટે બીજું હજી અમે બાકીનું કેવી 7-8 ટીવી લગાવી અને નીલ જેવું આવે એવું રાખશું. ને ઓફિસમાં પણ અમારે એવું જ છે કે કાંઈ લાઇટનું બિલ આવતું નથી અને સારું પરફોર્મન્સ છે અને નો મેન્ટેનન્સ અને બચતની બચત. યુનિક પોઈન્ટમાં હું એમ કહીશ તો એ હંમેશા અવેલેબલ હોય છે અને જ્યારે પણ ફોન કરીએ છીએ ત્યારે એટેન્ડ કરે છે અને રજા હોય કે ગમે તેવો દિવસ હોય એટલે મેઇન સર્વિસ આજકાલ આજે સોશિયલ સર્વિસ ટાઈપનું એમાં લોકોને એમાં જ સારું હોય કે ભાઈ એક જાતનો જવાબ મળે છે અને પાછું રેક્ટિફાય પણ થઈ જાય છે એટ ધ અર્લીએસ્ટ. એટલા માટે હું સનપાવરને રિકમેન્ડ કરું છું. We recommend SunPower.